21. Today we are going to learn automatic testing tools, that is WinRunner. We have in our syllabus there are 4 automatic tools: WinRunner, LoadRunner, Rational Shoot and QTP. Okay, professional processing che a 4 automatic testing tool we are going to learn. In that first one, WinRunner, today we are going to learn. So let's do it. What is that? What are the feature of that? What are the content are there, and how you can create a test script, and how you can run WinRunner on your desktop or laptop. Okay, so let's continue with that. First one is, what is WinRunner? WinRunner is Mercury's legacy automated testing tool. Mercury is company, okay, and today onwards there are HP also provide WinRunner tool software. Okay, so that is here we are using, and I have using Mercury legacy. Okay, then WinRunner is designed to help customers save testing time and effort by automatic and manual testing process. Okay, that we all know that WinRunner and automatic testing tool save the programmer's time or developer time or tester's time. Manual testing, that we have to hire a high salarized person for manual testing. In automatic testing, we not need to hire that higher salarized person, and for that, one time we are installing the WinRunner on our PC. Okay, so that's why we are using this one automatic testing tool, and it saves so many time. Okay, એટલે માટે જ કસ્ટમર્સનો ટાઈમ સેવ કરવા માટે કસ્ટમરને તમે જલ્દીથી આઉટપુટ જનરેટ કરી દો, એ પર્પઝથી જ ઓટોમેટિક ટેસ્ટિંગ ટૂલ યુઝ કરવામાં આવે છે. ઓકે, બટ ઓટોમેટિક ટેસ્ટિંગ ટૂલ કોસ્ટલી પણ હોય છે, એટલે જ્યાં બહુ જ રિક્વાયર્ડ હોય ત્યાં જ એ વસ્તુ યુઝ કરાય છે, અને બહુ હાયર પ્રોગ્રામિંગ હોય તો જ એ વસ્તુ યુઝ કરાય છે. Automatic testing will WinRunner with WinRunner addresses the problems by manual testing, speeding up the testing process. What is the benefit of that automatic testing tool? That is in this point, that is in WinRunner એનાથી જે મેન્યુઅલ ટેસ્ટિંગમાં જે પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમ અહીંયા ઓટોમેટિક ટેસ્ટિંગ ટૂલમાં ડ્યુરિંગ ધ પ્રોસેસ જે છે એ સોલ્વ થઈ જાય છે. યુ કેન ક્રિએટ ટેસ્ટ સ્ક્રિપ્ટ that check all the aspect of your application and then run these tests on each new build. દરેક નવા જે તમે ટેસ્ટ આપો છો એ દરેકની એ સ્ક્રિપ્ટ છે, ટેસ્ટિંગ સ્ક્રિપ્ટ જે છે એમાં એપ્લિકેશન્સ હોય છે, એ ટેસ્ટિંગ સ્ક્રિપ્ટ છે WinRunner છે ક્રિએટ કરે છે. જ્યારે મેન્યુઅલમાં તમારે ટેસ્ટિંગ શું કરવાનું છે સ્ક્રિપ્ટ પણ તમારે જ બનાવવી પડે, જ્યારે અહીંયા એ વસ્તુ છે ઓટોમેટિક ટૂલની અંદર બની જાય છે. WinRunner test simulates a human user by moving the mouse cursor over the applications, clicking graphical user interface objects and entering keyboard inputs. આ વસ્તુ પણ એ ટેસ્ટ કરી શકે છે. WinRunner શું કરે છે તો કે તમે માઉસ કર્સર મૂવ કરો છો, એના ઉપરની કોઈ એપ્લિકેશન હોય તો એનો પણ ટેસ્ટ કરી આપે છે. GUIના કોઈ ઓબ્જેક્ટ્સ હોય, એ તમે કોઈ ઓબ્જેક્ટ્સ લીધા છે, ગ્રાફિક્સના ઓબ્જેક્ટ્સ દેટ આર લેબલ, ટેક્સ્ટ બોક્સ, એડ્રેસ બાર, આ બધા જે ઓબ્જેક્ટ્સ લીધા હોય એના પણ ટેસ્ટિંગ એ કરી દે છે. અને કીબોર્ડમાંથી તમે કાંઈ પણ ઇનપુટ આપો છો તો એ ઇનપુટ શું આવે છે એનું ટેસ્ટ કરવું છે, તો એના ટેસ્ટિંગ એપ્લિકેશન્સ પણ એ WinRunner-માં ટેસ્ટ થઈ શકે છે. ઇટ ક્રિએટ એ સમરી રિપોર્ટ શોઈંગ ધ ટેસ્ટ સ્ટેટસ, અને છેલ્લે જે એપ્લિકેશનનું ટેસ્ટ કરે છે અને એનો રિપોર્ટ પણ WinRunner છે ઓટોમેટિક જનરેટ કરી આપે છે. ઓકે, નાવ નેક્સ્ટ વન, દેટ ઇઝ વોટ આર ધ ફીચર ઓફ WinRunner? દેટ ઇઝ ફંક્શનલ રિગ્રેશન ટેસ્ટિંગ ટૂલ. રિગ્રેશન ટેસ્ટિંગ જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે ફંક્શન્સ જે હોય એ પ્રમાણે ટેસ્ટિંગ છે એ જનરેટ કરે છે. વિન્ડોઝ પ્લેટફોર્મ ડિપેન્ડન્ટ, વિન્ડોઝના કોઈ પણ વિન્ડોઝ
પ્લેટફોર્મ છે એટલે તમને જીયુઆઈ બેઝ આખું મળે છે, આખા બધા જ એના ડાયલોગ બોક્સ ક્રિએટ થાય છે અને એના ઉપરથી જ આખી એપ્લિકેશન રન થાય છે. ઓનલી ફોર જીયુઆઈ ઇન્ટરફેસ એપ્લિકેશન્સ, એના માટે જ આ યુઝ થાય છે. બેઝડ ઓન ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ કન્સેપ્ટ, ઉપ્સના કન્સેપ્ટ જેમાં હોય એવા પ્રોજેક્ટ અને એવા એપ્લિકેશન ટેસ્ટ પણ અહીંયા ક્રિએટ કરી શકાય છે અને એને તમે યુઝ કરી શકો છો. ઓનલી ફોર સ્ટેટિસ્ટિક કન્ટેન્ટ, સ્ટેટિસ્ટિક ફિક્સ કન્ટેન્ટ હોય એના માટે જ આ ટેસ્ટ ક્રિએટ થઈ શકે છે. રેકોર્ડ ઓર પ્લેબેક ટૂલ, તમે રેકોર્ડિંગ કરી શકો છો અને ફરીથી પાછો એનો યુઝ પણ કરી શકો છો, પ્લેબેક પાછું કરી શકો છો. રાઈટ, ધીસ આર ધ ફીચર્સ ફોર વિન રનર. ઓકે, નાવ દેન વોટ આર ધ એન્વાયરમેન્ટ ઓફ, કયા કયા એન્વાયરમેન્ટમાં વિન રનર યુઝ થઈ શકે છે? દેટ આર C++, વિઝ્યુઅલ બેઝિક, જાવા, પાવર બિલ્ડર, સ્ટીનગ્રે, સ્મોલટોક, આ બધા વિન્ડોઝના જે એપ્લિકેશન્સ છે, એ બધી સોફ્ટવેર છે, એ બધાના પ્રોગ્રામ્સ છે, એનું ટેસ્ટિંગ વિન રનર થ્રુ થઈ શકે છે. દેન વેબ એપ્લિકેશન, વેબ એપ્લિકેશનના પ્રોગ્રામ એટલે PHPના પ્રોગ્રામ તમે કરો છો તો એ પ્રોગ્રામ HTMLના, એ પણ તમે અહીંયા યુઝ કરી શકો છો. અને HTML PHPમાં જે ફોર્મ ક્રિએટ થાય છે એ ફોર્મના પ્રોગ્રામ પણ તમે આમાં વિન રનરમાં ટેસ્ટ કરાવી શકો છો. ઓકે, ધેન અધર ટેકનિક્સ, દેટ ઇઝ SAP, સીબલ, ઓરેકલ, પીપલ સોફ્ટ, એક્ટિવેક્સ, આ બધી અલગ અલગ ટેકનોલોજી છે કે જે ટેકનોલોજીમાં સોફ્ટવેરમાં પ્રોગ્રામિંગ હોય છે એનું ટેસ્ટિંગ પણ વિન રનર થ્રુ થઈ શકે છે. ઓકે, ધેન નેક્સ્ટ વન, વિન રનર એડ ઇન્સ. ઓકે, એ એડ ઇન્સ છે એ ત્રણ ટાઈપના હોય છે. ઓકે, એ એડ ઇન્સ જે છે એ એક્ટિવ એસ એક્સ કંટ્રોલ, ફર્સ્ટ ઓફ ઓલ એ પહેલાં તો એડ ઇન્સનો મિનિંગ શું છે એ વસ્તુ જોઈએ. અહીંયા બાય મિસ્ટેક્સ મારાથી સ્લાઇડ ઉપર નીચે થઈ ગઈ છે, પણ નેક્સ્ટ સ્લાઇડમાં જે છે એ આપણે પહેલાં જોઈ લઈએ. પર્પઝ ઓફ એડ ઇન્સ આર યુઝડ ઇન વિન રનર ટુ લોડ ફંક્શન્સ સ્પેસિફિક ટુ પર્ટિક્યુલર એડ ઇન ટુ ધ મેમરી. ઓકે, એડિનમાં એડિન શું કરે છે તો કે વિન રનરને કયા કયા ફંક્શન્સ, સ્પેસિફિક ફંક્શન્સ એને યુઝ કરવાના છે એ મેમરીમાં આ એડ ઇન થ્રુ તમે નાખી શકો છો. વાઇલ ક્રિએટિંગ અ સ્ક્રિપ્ટ, ઓનલી ધોઝ ફંક્શન ઇન એડ ઇન્સ ધેટ આર સિલેક્ટેડ વિલ બી લિસ્ટેડ ઇન ધ ફંક્શન જનરેટર. એટલે હવે તમે એડ ઇન્સમાં જેટલા નાખ્યા હોય ત્યારે તમારે જ્યારે સ્ક્રિપ્ટ ક્રિએટ કરવાની આવે, એ સ્ક્રિપ્ટમાં કયા ફંક્શન્સની સ્ક્રિપ્ટ ક્રિએટ કરવાની છે, તો ફંક્શન્સ જેવા કે ઓકે ના હોય, સેવ બટન ના હોય, કેલ્ક્યુલેટ ના હોય, આવા ફંક્શન્સ જે છે એ ફંક્શન્સને જ તમે યુઝ કરી શકો છો. તો આ ફંક્શન્સને તમારે પહેલાં એડિન્સમાં નાખવા પડે અને જ્યારે તમે સ્ક્રિપ્ટ ક્રિએટ કરો ત્યારે એ તમને લિસ્ટમાં બતાવે અને એ લિસ્ટ છે એ ફંક્શન્સ જનરેટ કરી શકે. વાઇલ એક્ઝિક્યુટિંગ ધ સ્ક્રિપ્ટ, ઓનલી ધોઝ ફંક્શન્સ વિચ આર ઇન ધ લોડેડ એડિન વિલ બી એક્ઝિક્યુટેડ, એલ્સ વિન રનર વિલ ગીવ એન એરર મેસેજ સેઇંગ ઇટ ડઝ નોટ રેકોગ્નાઇઝ ધ ફંક્શન. જ્યારે તમે સ્ક્રિપ્ટ એક્ઝિક્યુટ કરો ત્યારે તમારે એ રેકોગ્નાઇઝ ફંક્શન્સ જે છે એ ફંક્શન રેકોગ્નાઇઝ કરે અને પછી જ એને એક્ઝિક્યુટ કરી શકે, અધરવાઇઝ એરર જનરેટ કરે કે એની પાસે આવા કોઈ ફંક્શન છે નહીં. ઓકે, તો એ ફંક્શન્સમાં નેક્સ્ટમાં હવે પછીની આગળની સ્લાઇડ જોઈએ કે કયા કયા એડિન્સ આમાં વિન રનરમાં હોય છે. એમાં એક્ટિવ એક્સ કંટ્રોલ એના એડિન્સ છે. આ એક્ટિવ એક્સ કંટ્રોલ જે છે એ તમારે PHPમાં આવે છે. ફોર ટેસ્ટિંગ સોફ્ટવેર રિટર્ન યુઝિંગ એક્ટિવ એક્સ ટેકનોલોજી, ધીસ ટેકનોલોજી અલાઉ પીપલ ટુ ક્રિએટ ઓબ્જેક્ટ્સ ઇન વન લેંગ્વેજ એન્ડ યુઝ ધોઝ ઓબ્જેક્ટ વિધ ઇન ધ લેંગ્વેજ જીસ ઓર એપ્લિકેશન્સ. તમારી જે એપ્લિકેશન્સ છે એમાં જ આખા જે ઓબ્જેક્ટ ક્રિએટ કરેલા હોય એ બધા ઓબ્જેક્ટ થ્રુ આઉટ ધ હોલ એપ્લિકેશન્સમાં યુઝ કરવાના હોય તો એ એક્ટિવ એક્સ કંટ્રોલ બધા જ એ એડ ઇન્સમાં તમે નાખી શકો કે જે પછી તમે જ્યારે જ્યારે યુઝ થાય એ બધા કંટ્રોલને તમે યુઝ કરી શકો. વિઝ્યુઅલ બેઝિક, તમે વિઝ્યુઅલ બેઝિક નથી ભણ્યા પણ એ એપ્લિકેશન જે છે એના જે કંટ્રોલ્સ છે એ કંટ્રોલ બધા જ એ કંટ્રોલ તમે ASP.NET માં ભણશો, એ કંટ્રોલ અહીંયા વિઝ્યુઅલ બેઝિકમાં પણ હોય છે. એમાં
લેબલ છે, જે ફોર્મના લેબલ HTML માં છે, એ બધા જ વિઝ્યુઅલ બેઝિકમાં છે. એમાં ગ્રીડના ફંક્શન્સને એ બધા પણ કંટ્રોલ એમાં હોય છે. એ કંટ્રોલ એડિન્સમાં તમે નાખી દો તો તમે એની ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ જનરેટ કરાવી શકો. દેન વેબ ટેસ્ટ ફોર ટેસ્ટિંગ ઓફ વેબ એપ્લિકેશન્સ રિટન ઇન એની લેંગ્વેજ. વેબ એપ્લિકેશન જે છે એ PHPમાં હોય, HTML માં હોય, એ કોઈ પણ એપ્લિકેશન્સને તમે યુઝ કરાવી શકો છો. વેબ એપ્લિકેશન્સ વી ઇન્ટરેક્ટ વિથ ધ એપ્લિકેશન થ્રુ અ વેબ બ્રાઉઝર એન્ડ સો ધ વેબ એપ્લિકેશન્સ કેન બી રિટન ઇન એની લેંગ્વેજ. કોઈ પણ લેંગ્વેજમાં તમે એપ્લિકેશન્સ બનાવી હોય વેબની, એ એપ્લિકેશન્સનું ટેસ્ટ તમે વિનરનરમાં કરી શકો છો. પણ એના એપ્લિકેશન્સના જે કંટ્રોલ છે એ બધા કંટ્રોલ તમે એડ ઇન્સમાં નાખી દો તો પછી કોઈ પણ લેંગ્વેજમાંથી એ રન કરી દે. કારણ કે એ લેંગ્વેજ કોઈ પણ હોય પણ વિનરનર જ્યારે ટેસ્ટ કરે છે ત્યારે એ પોતાની ટેસ્ટિંગ સ્ક્રિપ્ટ છે એ જનરેટ કરે છે. એટલે એટલા માટે જ એડ ઇનમાં આપણે બધા કંટ્રોલ નાખવાના હોય છે. એ કંટ્રોલ કયા કયા, કે જે તમે બટનના કંટ્રોલ હોય, રાઈટ, યુઝ સેવના બટન હોય, લોગિન હોય, એ બધા વેબ એપ્લિકેશનમાં તમે યુઝ કરો છો એ વસ્તુ અહીંયા એડ ઇનમાં નાખવાની. પછી એ તમે PHPમાં બનાવો, જાવામાં બનાવો, એન્ડ્રોઇડમાં બનાવો કે પછી ASP.NET માં બનાવો, C#માં બનાવો, એ બધા જ એપ્લિકેશન્સ છે કોઈ પણ લેંગ્વેજમાં યુઝ થઈ શકે છે. ઓકે, ધેન નેક્સ્ટ વન, વિનરનર ટેસ્ટિંગ પ્રોસેસ. લગભગ ઓલમોસ્ટ 6 પ્રોસેસ છે વિનરનર ટેસ્ટિંગ માટે. એના માટે ફર્સ્ટ વન, પહેલું કામ એ GUI મેપ બનાવવાનું છે. ઓકે, તો એ પહેલું GUI મેપ ફર્સ્ટ સ્ટેપ. વિનરનર મસ્ટ લર્ન ટુ રેકોગ્નાઇઝ ધ ઓબ્જેક્ટ્સ ઇન એન એપ્લિકેશન ઇન ઓર્ડર ટુ રન ટેસ્ટ. હવે તમારે ટેસ્ટને રન કરાવવાનો છે અને તો એમાં કયા કયા ઓબ્જેક્ટ છે રેકોગ્નાઇઝ કરવાનો છે, એના માટે આપણે મેપ બનાવવાનો છે. ધ પ્રિફર્ડ વે ટુ ટીચ યોર ઓબ્જેક્ટ ડિપેન્ડ ઓન ધ GUI મેપ મોડ. એટલે તમારે જે કાંઈ ટેકનિક્સ યુઝ કરવાની છે એ બધા ઓબ્જેક્ટ્સ છે એ બધા ઓબ્જેક્ટને GUI મેપ મોડની અંદર સિંક્રોનાઇઝ કરવાના છે. ઓકે, દેન સેકન્ડ સ્ટેપ, એ મેપમાં બધા ઓબ્જેક્ટ્સ આઇડેન્ટિફાય થઈ ગયા, સિંક્રોનાઇઝ થઈ ગયા, પછી સેકન્ડ સ્ટેપમાં ક્રિએટ ટેસ્ટ. ટેસ્ટ ક્રિએટ કરવાનું છે, એટલે વિનરનર છે એ ટેસ્ટ ઓટોમેટિક, મેપ ક્રિએટ થઈ જશે એટલે ઓટોમેટિક ટેસ્ટ ક્રિએટ કરી જ લેશે. એટલે સેકન્ડ સ્ટેપ છે એ આપણે નથી કરવાનું, એ વિનરનર પોતે કરી લેશે. વિનરનર રાઇટ સ્ક્રિપ્ટ ઓટોમેટિકલી વેન રેકોર્ડિંગ એક્શન ઇન એપ્લિકેશન. ઓકે, એટલે મેપ ક્રિએટ થઈ જાય પછી આપણે રેકોર્ડિંગ કરવાનું છે, એના ઓબ્જેક્ટ્સ ક્રિએટ થઈ જાય એટલે રેકોર્ડિંગ કરવાનું, અને એ રેકોર્ડિંગ ડ્યુરેશનમાં TSL ટેસ્ટિંગ સ્ક્રિપ્ટ લેંગ્વેજ, એ ઇન્ટરેક્ટિવ સ્ક્રિપ્ટ લેંગ્વેજ, વન પ્રોગ્રામ ડિરેક્ટલી ઇન Mercury ઇન્ટરેક્ટિવ સ્ક્રિપ્ટ લેંગ્વેજ, ટેસ્ટિંગ સ્ક્રિપ્ટ લેંગ્વેજ એમાં એ જનરેટ કરશે. ઓકે, આ વસ્તુ છે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં આવે જ છે કે કઈ રીતે જનરેટ કરશે. બટ સેકન્ડ સ્ટેપ ઇઝ ટેસ્ટ ક્રિએટ કરે છે, એટલે ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ ક્રિએટ કરે છે. ધેન થર્ડ સ્ટેપ, ડિબગ ટેસ્ટ. યુ ડિબગ ધ ટેસ્ટ ટુ ચેક દેટ ધે ઓપરેટ સ્મૂથલી એન્ડ વિધાઉટ ઇન્ટરપ્શન. હવે ડિબગ કરવા માટે એમાં કાંઈ પણ જો બીજી કોઈ પ્રોબ્લેમ્સ હશે, ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ થઈ ગઈ હશે તો એ ડિબગ ત્યારે ને ત્યારે ડિબગ ઓટોમેટિકલી જ કરશે, એમાં આપણે કંઈ કરવાનું નથી. ડ્યુરિંગ ધ ટેસ્ટ સ્ક્રિપ્ટ એ ડિબગ છે એ થઈ જશે. અને ફોર્થ સ્ટેપ, એમાં રન મોડમાં જવાનું. એટલે તમારે આ વસ્તુ ઇન્ટરપ્શન વચ્ચે આપવું પડશે, તમારે ખાલી રન ઉપર ક્લિક કરવાનું થશે. રન ટેસ્ટ ઇન વેરીફાઈ મોડ ટેસ્ટ યોર એપ્લિકેશન. તમારી જે એપ્લિકેશનમાં ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ થઈ ગઈ છે એને વેરીફાઈ કરશે. ઇટ કમ્પેર ધ કરન્ટ ડેટા ઓફ એપ્લિકેશન બીઈંગ ટેસ્ટેડ ટુ ધ એક્સપેક્ટેડ ડેટા કેપ્ચર્ડ અર્લિયર. ઓકે, પહેલાં જે ડેટા છે એ, એટલે જ્યારે તમે રન કરો છો, ડિબગ કરો છો, ત્યારે એમાં તમે સાથે સાથે એક્સપેક્ટેડ એક્ચ્યુઅલ આઉટપુટ ત્યાં મૂકી દેવાનું છે. એટલે એ રન જ્યારે કરશું ત્યારે એ એક્સપેક્ટેડ ડેટા જે છે એની સાથે એ કમ્પેર કરી લેશે. ઇફ એની મિસ્ટેક આર ફાઉન્ડ, વિનરનર કેપ્ચર ધેમ એઝ એક્ચ્યુઅલ રિઝલ્ટ. એટલે એક્ચ્યુઅલ રિઝલ્ટ શું છે, જો એમાં કાંઈ મિસ્ટેક્સ આવશે તો એ તરત ત્યાં કેપ્ચર કરી લેશે અને રિપોર્ટ જ્યારે જનરેટ કરશે ત્યારે એ રિપોર્ટમાં આપી દેશે. ઓકે, દેન નેક્સ્ટ વન, ફિફ્થ સ્ટેપ, દેટ ઇઝ રિઝલ્ટ. રિઝલ્ટ આપશે ઇન ધ ફોર્મ ઓફ રિપોર્ટ. આફ્ટર ઈચ રન ઇટ ડિસ્પ્લે રિઝલ્ટ ઇન રિપોર્ટ. રિપોર્ટના ફોર્મમાં એ આખું રિઝલ્ટ ડિસ્પ્લે કરશે. ધ રિપોર્ટ ડિટેલ ઓલ મેજર ઇવેન્ટ ધેટ અકર્ડ ડ્યુરિંગ ધ રન, સચ એઝ ચેકપોઇન્ટ, એરર મેસેજ, સિસ્ટમ મેસેજ, યુઝર મેસેજ, એક્સેટ્રા એક્સેટ્રા. એટલે તમે કોઈ
बटन ऊपर क्लिक करवानू छे तो ये बटन प्रॉपर जाए छे के नहीं ये चेक पॉइंट छे। एरर मैसेज जो तमारे बटन ऊपर आउटपुट जनरेट थाय छे ये एक्चुअल आवे छे। मैसेज तमे जे जनरेट करो छो जो ए लॉगिन थाय छे तो तमे मैसेज जनरेट करो छो सक्सेसफुली लॉगिन, अथवा तो नथी थतुं तो ए एरर मैसेज जे आवे छे ए मैसेज त्यां रिपोर्टमां आपे छे। सिस्टम मैसेज राइट, सिस्टममां अमुक घणी वक्त मैसेज मूकेला होय तो ए मैसेज जे छे ए यू हैव लॉगिन, ओके यू हैव ऑलरेडी लॉग इन, यू हैव नॉट रजिस्टर्ड, आवा बधा मैसेजेस तमे थ्रू आउट ध એપ્લિકેશન્સ કાંઈ મૂકેલા હોય તો એમ એ વેલકમ મેસેજ, આ બધા મેસેજ જે છે એ રિઝલ્ટમાં બતાવશે। જો એ મેસેજ નથી આપતા તો તમને એ રિપોર્ટમાં જનરેટ કરશે। અને યુઝર મેસેજ, યુઝરમાં ડેટા ખોટો આપ્યો હોય તો એ મેસેજ તમે આપ્યો હોય, વેલિડેશન્સના મેસેજ આપ્યા હોય એ યુઝરના મેસેજ છે, એ મેસેજ છે રિપોર્ટમાં જનરેટ થાય છે કે નહીં એનો રિપોર્ટ એ ત્યાં આપશે। એટલે એકચ્યુઅલી રિપોર્ટ જે છે એ ત્યાં જનરેટ થઈ જશે। રિપોર્ટ ડિફેક્ટ, ઇફ ટેસ્ટ રન ફેઇલ ડ્યુ ટુ ધ ડિફેક્ટ ઇટ વિલ રિપોર્ટ ડિરેક્ટલી ઇન ધ રિપોર્ટ વિન્ડો। જો રન છે એ જ નથી થયું, તમારો ટેસ્ટ સ્ક્રિપ્ટ જ રન નથી થઈ એટલે ફેલ થઈ ગયા, રિપોર્ટ જનરેટ થવાના નથી એટલે તરત જ રિપોર્ટ વિન્ડોમાં એ ડિરેક્ટલી રિપોર્ટ ઇઝ ફેલ્ડ એવું બતાવશે। ઓકે, દેન નેક્સ્ટ વન, જીયુઆઈ ઓબ્જેક્ટ વિન્ડ રનર ઓબ્જેક્ટ આઇડેન્ટિફિકેશન પ્રોસેસ। ઓકે, એ પ્રોસેસમાં શું કરવાનું છે તો કે જીયુઆઈ કન્ફિગ્યુરેશન ટૂલ, કન્ફિગ્યુરેશન ટૂલની અંદર ધ ટૂલ ડિટરમાઇન વોટ પ્રોપર્ટીઝ ઓફ ઓબ્જેક્ટ્સ આર રેકોર્ડેડ, તમારે કયા કયા ઓબ્જેક્ટ છે એ રેકોર્ડ કરવાના છે, એની પ્રોપર્ટીઝ છે એ એમાં રેકોગ્નાઇઝ કરવાની છે। જીયુઆઈ સ્પાય અલાવ યુઝર ટુ વ્યૂ ધ પ્રોપર્ટી ઓફ એન ઓબ્જેક્ટ વિધાઉટ રેકોર્ડિંગ। સ્પાયમાં પહેલાં તમે બધા ચૂઝ કરશો ઓબ્જેક્ટ કે આટલા આટલા ઓબ્જેક્ટ અને એની પ્રોપર્ટી ચૂઝ કરશો એ ટૂલમાં જઈને, પછી સ્પાયમાં એને વ્યૂ કરશો, એને વ્યૂ કરશો એટલે ડિટેલ, વ્યૂ ડિટેલ એવું આપણે ઓપ્શન ઘણી વખત હોય છે તો એમાં શું કે તમે જે સિલેક્શન કર્યું છે એ પ્રોપર છે કે નહીં, એટલે તમે રેકોર્ડ જે છે એ વિધાઉટ રેકોર્ડિંગ પહેલાં વ્યૂ કરો ને પછી રેકોર્ડ ઉપર તમે ક્લિક કરો। ઓકે, એન્ડ ધ જીયુઆઈ મેપ એડિટર હોલ્ડ ઇન્ફોર્મેશન રેકોર્ડેડ અબાઉટ ઈચ ઓબ્જેક્ટ અલાઉઇંગ ધ ટેસ્ટ ટુ આઇડેન્ટિફાય ધ ઓબ્જેક્ટ ડ્યુરિંગ એક્ઝિક્યુશન। એડિટર છે એ શું કરશે કે તમે જે જે ઓબ્જેક્ટ યુઝ કર્યા છે એ બધા ઓબ્જેક્ટ છે એ એની અંદર હશે। ઓકે, અને એ આઇડેન્ટિફાય કરશે અને એક્ઝિક્યુશન ડ્યુરેશનમાં એ બધાને ટર્ન બાય ટર્ન એ આપ ઇન્ફોર્મેશન છે એ પ્રોવાઈડ કરશે। ઓકે, દેન નેક્સ્ટ વન, હાઉ ડઝ વિન્ડ રનર આઇડેન્ટિફાય જીયુઆઈ ઓબ્જેક્ટ। હવે જીયુઆઈ ઓબ્જેક્ટ છે એને કઈ રીતે ખબર પડશે તો જીયુઆઈ એપ્લિકેશન મેડ અપ ઓફ જીયુઆઈ ઓબ્જેક્ટ સચ એઝ વિન્ડોઝ બટન લિસ્ટ એન્ડ મેનુસ। આ બધી વસ્તુ આપણે કોઈ પણ વેબ એપ્લિકેશન્સમાં નાખેલી હોય, આ બધા વેબની એક છે રાઈટ। તમે કોઈ વિન્ડો ઓપન કરો છો એને તમે ઘણી વખત કોઈ ઇન્ટરનેટ ઉપર સર્ચ કરો છો તો ઓપન ઇન ન્યૂ વિન્ડો આવું પણ એપ્લિકેશન્સમાં આપે છે રાઈટ। તો એ વિન્ડોઝને નવી વિન્ડોઝમાં ઓપન કરવાનું છે કે ત્યાંને ત્યાં એની એ સ્ક્રીનમાં ઓપન કરવાનું છે, બટન ઉપર ક્લિક કરવાનું છે, લિસ્ટમાંથી સિલેક્ટ કરવાનું છે કે મેનુમાંથી સિલેક્ટ કરવાનું છે, આ બધી એપ્લિકેશનના ઓબ્જેક્ટ જે છે એ ડ્યુરિંગ ધ ઓબ્જેક્ટ ટૂલ્સ, તમે એક કયા ઓબ્જેક્ટ ટૂલ્સમાં તો કે આગળની સ્લાઇડમાં આપણે જોયું અહીંયા કન્ફિગ ટૂલ્સની અંદર આ બધા પ્રોપર્ટીઝ આપણે ત્યાં રેકોર્ડ કરવાના છે। ઓકે, એટલે એ ત્યાં એના ઉપરથી એ આઇડેન્ટિફાય કરશે। દેન વિન્ડરનર્સ રેપિડ ટેસ્ટ સ્ક્રિપ્ટ વિઝાર્ડ લર્ન ધ ડિસ્ક્રિપ્શન ઓફ ઓલ જીયુઆઈ ઓબ્જેક્ટ। ટેસ્ટ સ્ક્રિપ્ટ વિઝાર્ડ જે છે એ રેપિડ સ્ટેપ્સ વિઝાર્ડની અંદર તમે જે બટન્સ આપેલા છે બટનના ઓબ્જેક્ટ અને એની પ્રોપર્ટીઝ બે વસ્તુ ટૂલમાં નાખી જ છે કે શેના માટે યુઝ કરવાની છે, તો એ ઓબ્જેક્ટ છે એ અહીંયા રેપિડલી એટલે ઓટોમેટિકલી ત્યાં એ લર્ન જોઈ લેશે ને ડિસ્ક્રિપ્શન જોઈ લેશે કે આ વિન્ડો છે, બટન છે, લિસ્ટ છે, ધેટ આર ફોર વોટ દે આર યુઝિંગ। ઓકે, અને ફોર વોટ ધ એપ્લિકેશન્સ આર યુઝડ, ઓકે એ બે વસ્તુ ત્યાં યુઝ થશે। ઇટ સેવ ધ ઓબ્જેક્ટ ડિસ્ક્રિપ્શન્સ ઇન જીયુઆઈ મેપ ફાઇલ ડોટ જીયુઆઈ વિચ ઇઝ હાર્ટ ઓફ વિન્ડ રનર। હવે આખું મેપ જે થઈ ગયું છે એ મેપને જીયુઆઈ મેપ ફાઇલ ડોટ જીયુઆઈના નામે એટલે તમે ઓબ્જેક્ટના ડિસ્ક્રિપ્શન્સ પ્રોપર્ટીઝ એ બધું એને ચેક કરી લીધું, એની સ્ક્રિપ્ટ જે રન ક્રિએટ થઈ ગઈ એ સ્ક્રિપ્ટ છે એ ફાઇલના નામ સાથે ડોટ જીયુઆઈથી એ સેવ થશે। વેન વી રન ટેસ્ટ વિન રનર યુઝ ધીસ ફાઇલ ટુ આઇડેન્ટિફાય એન્ડ લોકેટ ધ
ઓબ્જેક્ટ એટલે જ્યારે તમારે રન કરવાનું હોય ત્યારે તમારે સિલેક્ટ કરવાનું કે કઈ એપ્લિકેશનની ફાઇલ તમારે, કારણ કે તમારી કોઈ એક એપ્લિકેશન હશે એમાં એક વિન્ડોની એપ્લિકેશન હોય, એક વિન્ડોનો ઓબ્જેક્ટ હોય, કોઈ બટનનો ઓબ્જેક્ટ હોય, લિસ્ટનો ઓબ્જેક્ટ હોય, મેનુનો ઓબ્જેક્ટ હોય, એ એક એપ્લિકેશનમાં કેટલા લિસ્ટ ને કેટલા ઓબ્જેક્ટ છે એ તમારે ત્યાં સિલેક્ટ કરેલા છે, એના ઉપરથી એક આખી એપ્લિકેશનના બધા જ ઓબ્જેક્ટ તમે પ્રોપર્ટી સિલેક્ટ કરી અને એનું એક ફાઇલ બનાવી દો, અને એ ફાઇલ જે છે એ અહીંયા ફાઇલ ડોટ જીયુઆઈથી સેવ થશે, અને તમારે જ્યારે રન કરવાનું હોય ત્યારે રન ઉપર ફાઇલ ડોટ જીયુઆઈ ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે એ આખી એપ્લિકેશનના બધા ઓબ્જેક્ટ છે રન થશે. ઓકે, નાવ ઇટ ઇઝ ક્લિયર. દેન નેક્સ્ટ વન, જીયુઆઈ ક્રિએટ કરવાનું છે, મેપ ક્રિએટ કરવાનું છે. એ કઈ રીતે ક્રિએટ કરવાનું છે એ વસ્તુ જોવાની છે. દેર આર થ્રી વે ટુ ક્રિએટિંગ જીયુઆઈ મેપ ફાઇલ. પહેલું તો રેપિડ ટેસ્ટ સ્ક્રિપ્ટ વિઝાર્ડ, એ જ છે, તો તમે ત્યાંથી ડાયરેક્ટ જોઈ શકો. સિસ્ટમેટિકલી ઓપન ધ વિન્ડોઝ ઇન યોર એપ્લિકેશન્સ એન્ડ લર્ન અ ડિસ્ક્રિપ્શન ઓફ એવરી જીયુઆઈ ઓબ્જેક્ટ. યુઝ ટુ લર્ન એન્ટાયર એપ્લિકેશન એન્ડ યુઝ ઇન્ટરફેસ ટેસ્ટ. આ બે વસ્તુ માટે મેપ ફાઇલ છે. તમે રેપિડ ટેસ્ટથી પણ મેપ ફાઇલ જનરેટ થઈ શકે છે. બીજું ઓપ્શન જે છે એ રેકોર્ડિંગ ઓપ્શનથી. એડ વિન્ડોઝ એન્ડ ઓબ્જેક્ટ ટુ જીયુઆઈ મેપ એપ્સ દે આર એન્કાઉન્ટર્ડ બાય ધ યુઝર. રેકોર્ડિંગ ડ્યુરેશનમાં તમારે એ ઓબ્જેક્ટ સિલેક્ટ કરતા જવાના અને એ રેકોર્ડ થતા જાય. આ એક બીજો ઓપ્શન કે જેનાથી પણ જીયુઆઈ મેપ ફાઇલ આખા સિલેક્શનમાં બધા ઓબ્જેક્ટ સિલેક્ટ થઈ જાય પછી એને જીયુઆઈથી સેવ કરવાનું છે. એન્ડ થર્ડ ઓપ્શન, જીયુઆઈ મેપ એડિટર. આ મેપ એડિટર અને રેકોર્ડ એડિટર છે એ સૌથી વધારે યુઝફુલ છે. યુઝ ટુ સ્ટોર ઓલ ધ ઇન્ફોર્મેશન અબાઉટ જીયુઆઈ એલિમેન્ટ્સ પ્રેઝન્ટ ઇન ધ યોર એપ્લિકેશન. જીયુઆઈ મેપ એડિટર ટૂલ કેન બી યુઝડ એડિટ ધ ઇન્ફોર્મેશન ઇન ધ મેપ ફાઇલ ઇઝીલી. એટલે જીયુઆઈ મેપ એડિટરમાં તમે પાછળથી એકવાર ક્રિએટ થઈ ગયા પછી એડિટ કરી શકો છો. રેકોર્ડિંગમાં પણ એમાં એડિટ રેકોર્ડિંગમાં પણ એડિટ થઈ શકે, પણ ઇટ ઇઝ ડિફિકલ્ટ. અને રેપિડ વિઝાર્ડમાં તો એડિટિંગનો કોઈ સવાલ જ નથી. એટલે જે જીયુઆઈ મેપ ફાઇલ ક્રિએટ કરવાની છે એમાં મેપ એડિટરથી સૌથી પહેલાં જીયુઆઈ મેપ ફાઇલ છે ક્રિએટ થાય છે, અને સૌથી વધારે યુઝ જીયુઆઈ મેપ એડિટર જ થાય છે. ઓકે, તો એના તમારે ઇન્ફોર્મેશન સ્ટોર કરશો, જે એલિમેન્ટ જે એપ્લિકેશનમાં તમારે જે કાંઈ યુ ઓબ્જેક્ટ હશે એ ઓબ્જેક્ટ કયા. અગેઇન આઈ રિકોલ ઇટ, દેટ ઇઝ લિસ્ટ, વિન્ડોઝ, મેનુઝ, ઓબ્જેક્ટ્સ બીજા કોઈ પણ હોય એ બધા જ માઉસ મૂવમેન્ટના ઓબ્જેક્ટ હોય એ પણ અહીંયા એપ્લિકેશન્સમાં તમે સ્ટોર કરાવશો, અને પછી એને તમે સ્ક્રિપ્ટમાં જનરેટ કરાવશો. ઓકે, નાઉ નેક્સ્ટ વન. હવે એક એમાંથી બધાને સિલેક્ટ થઈ ગયા પછી આગળના સ્ટેપમાં આપણે શું કર્યું, તો કે જીયુઆઈ મેપ ફાઇલ બની ગઈ અને એને ડોટ જીયુઆઈ મેપથી તમે સેવ કરી દીધી છે. ઓકે, ધેન યુ કેન લોડ ધ જીયુઆઈ મેપ ફાઇલ થ્રુ જીયુઆઈ મેપ એડિટર જીયુઆઈ અંડરસ્કોર લોડ. ઓકે, જીયુઆઈ અંડરસ્કોર મોડ લોડ, આ તમને મેં એક સ્ક્રીનશોટ આપ્યો છે કે વિન રનરની અંદર તમે ફાઇલ જનરેટ કરી છે જીયુઆઈની, એ ફાઇલ ડોટ, એટલે અહીંયા તમારે સપોઝ કે કેલ્ક્યુલેટર છે તો કેલ્ક્યુલેટર ડોટ જીયુઆઈ કરીને તમે સેવ કર્યું હશે. તો અહીંયા ટૂલ્સમાં જઈ આ વિન રનરનું સ્ક્રીન છે, ઓબ્જેક્ટ છે, એમાં જીયુઆઈ મેપ એડિટરમાં જવાનું. ઓકે, એટલે એ એડિટરની અંદર શું થશે, જીયુઆઈમાં ટેમ્પરરી ફાઇલમાં જનરેટ ક્રિએટ થશે, આ જીયુઆઈ ઉપર ક્લિક કરશો એટલે આ વિઝાર્ડ ઓપન થશે. એમાં તમે કેલ્ક્યુલેટરનું એક આખું ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ કરાવી છે, તો એ ટેસ્ટ સ્ક્રિપ્ટ જે છે એ અહીંયા સ્ક્રિપ્ટમાં આવશે. કેલ્ક્યુલેટરની અંદર આખું એનું વિન્ડોઝમાં ઓબ્જેક્ટ્સ એના જનરેટ થશે, કારણ કે કેલ્ક્યુલેટરમાં કેટલા બટન્સ છે, એ બધા બટન 1 2 3 4 5 આ બધા બટન અહીંયા યુઝ થશે, અને એની ફાઇલમાં તમારે એને સિલેક્ટ કરવાનો છે. કેલ્ક્યુલેટરમાં અહીંયા આપણે બધા જ બટન યુઝ કરવાના જ થશે, રાઈટ? એટલે કેલ્ક્યુલેટર ઉપર સિલેક્ટ કરીને આ કેલ્ક્યુલેટર અહીંયા આવશે અને એને તમારે સિલેક્ટ કરવાનું છે કેલ્ક્યુલેટર ફોર્મમાં. ઓકે, એટલે આ રીતે આખી તમારી જીયુઆઈ ફાઇલ જે જનરેટ થઈ છે ઓબ્જેક્ટ ક્રિએટ કરીને એ બધી જ ફાઇલ અહીંયા ક્રિએટ થશે. હવે જ્યારે કેલ્ક્યુલેટરની ટેસ્ટ સ્ક્રિપ્ટ કરવાની છે ત્યારે તમારે નીચે અહીંયા પાછળ જો તમને પ્રોગ્રામ દેખાય છે એ બધા જ માઉસ ક્લિકના ઓપ્શન છે, કારણ કે તમે કેલ્ક્યુલેટર યુઝ કરશો એટલે માઉસથી જ ક્લિકિંગ બટન યુઝ કરશો, રાઈટ? એટલે એ ઓબ્જેક્ટમાં બટન ક્યારે કયું યુઝ થશે એ બટન માટેની સ્ક્રિપ્ટ જે છે એ ઓટોમેટિક ટેસ્ટ
ઓટોમેટિક ટેસ્ટ સ્ક્રિપ્ટમાં એ જનરેટ થશે અને એ સ્ક્રિપ્ટ જે છે એ અહીંયા ક્રિએટ થઈ ગઈ હશે. તમારે તો ખાલી બટન જ સિલેક્શન આપવાનું છે અને ઓબ્જેક્ટ જ સિલેક્શન આપવાનું છે. વેન એવર યુ આર સિલેક્ટિંગ અ જીયુઆઈ મેપ, ઓકે, ઓબ્જેક્ટ જ્યારે સિલેક્ટ કરવાનું હોય ત્યારે. ઓકે, નાઉ ક્લિયર ઇટ. નેક્સ્ટ વન, સિગ્નિફિકન્ટ ઓફ જીયુઆઈ મેપ. હવે જીયુઆઈ મેપ શું કરશે? તો કે જીયુઆઈ મેપ કન્વર્ટ લોજિકલ નેમ ઇન્ટુ ફિઝિકલ ડિસ્ક્રિપ્શન ટેસ્ટ સ્ક્રિપ્ટ, અને ટેસ્ટ સ્ક્રિપ્ટમાં એ કન્વર્ટ કરશે. એન્ડ જીયુઆઈ મેપ ઇઝ વન વિચ એક્ટ એઝ ઇન્ટરફેસ બિટવીન એપ્લિકેશન્સ એન્ડ ટેસ્ટ સ્ક્રિપ્ટ. એપ્લિકેશન અને ટેસ્ટ સ્ક્રિપ્ટ, એપ્લિકેશન જનરલી આ જ છે, આપણી આ ફિગર જે તમને બતાવી છે એમાં આ એપ્લિકેશન છે. એમાં તમે સેવ એઝ અને ઓપન બટન, આ બે વસ્તુ તમે યુઝ કરવાના છો. તમે આ વસ્તુ યુઝર છે આટલું જ યુઝ કરવાના છે. આ આપણી એપ્લિકેશન છે, એમાં બે બટન છે, એક સેવેઝ ઉપર ક્લિક કરશો અને ઓકે બટન ઉપર ક્લિક કરશો. સેવેઝ ઉપર ક્લિક કરશો એટલે એનું જીયુઆઈ મેપમાં શું આવશે? તો કે જીયુઆઈ મેપમાં આ સ્ક્રિપ્ટ છે જનરેટ થયેલી હશે. ક્લાસ વિન્ડોઝ, આ એનું આઈડી છે, એનું લેબલ છે સેવેઝ. ઓકે, અને એનું લોજિકલ નેમ શું છે? તો કે સેવેઝ. આનું જે ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ અહીંયા આ જનરેટ થશે, વિન રનર જનરેટ કરશે. એ કહ્યું તો કે સેટ વિન્ડો એઝ સેવ એઝ વન, પહેલું સેવ એઝ બટન છે. હવે પછી નેક્સ્ટ એપ્લિકેશનમાં બીજું બટન પણ આવે, સેવ એઝનું જ આવે તો પણ, અથવા સેવનું આવે તો ત્યાં નામ અહીંયા બીજું આપી દે, રાઈટ. અને ઓકે બટન છે એ ક્લાસ છે, એ પુશ બટન અને ઓકે બટન એના ઉપરનું છે. એટલે અહીંયા અગેન તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે બટન પ્રેસ ઓકે, એટલે એનું ફિઝિકલી આ આખું એનું કોડ છે અને એનું લોજિકલ નેમ ઓકે છે. એટલે ઓકે ઉપર બટન ક્લિક ઉપર કરશો એટલે તરત તમને પ્રેસ બટન પ્રેસ ઓકે આ વસ્તુ ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ કરી દેશે. ઓકે, આના ઉપરથી તમે આઈડિયા આવશે કે એકચ્યુઅલી વિન રનરને કરવાનું છે શું. જીયુઆઈ મેપમાં તમારે સિલેક્શન આપવાનું છે, સેવેઝનું સિલેક્શન આપશો, લોજિકલી સેવેઝનું સિલેક્શન આપશો એટલે ફિઝિકલી આ સ્ક્રિપ્ટનું જે છે એ યુઝ કરશે અને એની ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ કરશે આ. તમે જ્યારે ઓકે બટન સિલેક્ટ કરશો ઓબ્જેક્ટમાં, રાઈટ, એટલે લોજિકલી તમે ઓકે આપશો જીયુઆઈ મેપમાં, એટલે એનો જે કોડ છે એ કોડ આ છે અને એ કોડ જે છે એ એની ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ આ જનરેટ કરશે, બટન પ્રેસ ઓકે. ઓકે, તો ધીસ આર ધ સિગ્નિફિકન્ટ ઓફ જીયુઆઈ મેપ. ઓકે, દેન નેક્સ્ટ વન, હાઉ ટુ ક્રિએટ જીયુઆઈ મેપ. જીયુઆઈ મેપને તમે કઈ રીતે ક્રિએટ કરી શકશો? દેર આર ટુ વે ફોર ક્રિએટિંગ અ જીયુઆઈ મેપ, પર ટેસ્ટ એન્ડ ગ્લોબલ ટેસ્ટ, બે ટેસ્ટ છે. જીયુઆઈ મેપ ઇઝ ક્રિએટેડ ફોર ઈચ ટેસ્ટ, દરેક ટેસ્ટ માટે, તો એ પર ટેસ્ટ, ને ગ્લોબલી છે તો મલ્ટિપલ ટેસ્ટ હોય તો ત્યાં ગ્લોબલાઇઝેશન એક વખત તમે આપી દો અને પછી જ્યારે જ્યારે યુઝ થાય ત્યારે દરેક વખતે તેનો યુઝ કરી શકો. અને આ ઈચ ટેસ્ટ માટે પર્સનલ પર ટેસ્ટ છે યુઝ થાય છે. હિયર વિન રનર સ્ટોર્સ ધ નેમ એન્ડ ડિસ્ક્રિપ્શન ફોર ધ વિન્ડો ઇન અ ટેમ્પરરી જીયુઆઈ મેપ ફાઇલ. ઓકે, જ્યારે ઈચ ટેસ્ટ, જ્યારે અલગ અલગ ટેસ્ટ આવે ત્યારે એની ટેમ્પરરી જીયુઆઈ મેપ ફાઇલની અંદર દરેક ટેસ્ટનું નામ અને ડિસ્ક્રિપ્શન ત્યાં આપી દે. દેન જીયુઆઈ એડિટર સ્ટોર કન્ટેન્ટ ઓફ ઈચ ટેમ્પરરી ફાઇલ ટુ પર્મેનન્ટ વન. ઓકે, દેન યુ કેન ટુ એડ ન્યૂ વિન્ડો એન્ડ ઓબ્જેક્ટ ટુ જીયુઆઈ મેપ ફાઇલ, અથવા તો નવી વિન્ડો અને ઓબ્જેક્ટ ત્યાં જીયુઆઈ મેપ ફાઇલમાં મૂકી શકાય. એટલે પર ટેસ્ટની અંદર શું કરવાનું છે? તો કે વિન રનરની જે ડિસ્ક્રિપ્શન છે એ પહેલાં તો જીયુઆઈ મેપ ફાઇલમાં, ટેમ્પરરી ફાઇલમાં સેવ કરવાનું, પછી એડિટર છે એ ફાઇલને પરમેનન્ટ, ટેમ્પરરીમાંથી પરમેનન્ટમાં એને સ્ટોર કરશે અને પછી એને નવી વિન્ડોમાં એ ઓબ્જેક્ટમાં મેપ, જીયુઆઈ મેપ ફાઇલ થ્રુ સેવ કરશે અને ડોટ જીયુઆઈના નામે સેવ કરશે. નાઉ ધેન ગ્લોબલ ટેસ્ટમાં શું કરશે? અ સિંગલ જીયુઆઈ મેપ ઇઝ યુઝડ ફોર મલ્ટિપલ ટેસ્ટ. એક જ મેપ આપેલો હોય જે બધે જ યુઝ થાય, જ્યારે એમાં દરેક ટેસ્ટ અલગ અલગ, તો દરેક ટેસ્ટ માટે અલગ અલગ જીયુઆઈ મેપ પર ટેસ્ટમાં હોય, જ્યારે ગ્લોબલમાં એક જ જીયુઆઈ મેપ અને અલગ અલગ યુઝ થાય. યુઝડ ઇફ એપ્લિકેશન માઇટ ચેન્જ ડ્યુરિંગ રિનોવેશન. એ એપ્લિકેશન છે જો તમે અલગ અલગ માટે યુઝ કરો અને રીયુઝ કરવાનું આવે, તો રિનોવેશન કંઈ એપ્લિકેશનમાં કરવાનું આવે તો આ વસ્તુ ત્યાં યુઝ થઈ શકે. દેન નેક્સ્ટ વન, ધીસ આર ધ એપ્લિકેશન્સ હાઉ વી કેન યુઝ ઇટ. ઓકે, તો ફોર ધેટ
પર ટેસ્ટ વર્સિસ ગ્લોબલ ટેસ્ટ કઈ રીતે એના સ્ટેપ થશે એ વસ્તુ અહીં જીયુઆઈ મેપ એડિટર છે એમાં મેપ એડિટરમાં અહીંયા ક્રિએટ બટન ઉપર જે છે એ સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ટેમ્પરરી ફાઇલ ક્લિયર થયેલી હશે અને એ ફાઇલમાં તમારે સિલેક્ટ કરવાનું છે કે પર ટેસ્ટ છે કે ગ્લોબલ ટેસ્ટ છે. ઓકે, તો પર ટેસ્ટ માટેનું અહીંયા નીચે છે, પર ટેસ્ટ માટેનું છે એ અહીંયા નીચે છે, દેટ ઇઝ ફર્સ્ટ વન, અને ગ્લોબલ ટેસ્ટ માટે અહીંયા છે. ઓકે, તો એ પર ટેસ્ટ માટે ફર્સ્ટ વન ઇન્વોક ધ જીયુઆઈ મેપ એડિટર, એટલે અહીંયા જીયુઆઈ મેપ એડિટરમાં આપણે જતા રહેશું, વિન રનર ઓપન કરીને એડિટરમાં જતા રહેશું, રાઈટ? સેમ અહીંયા ગ્લોબલ માટે પણ તમારે એડિટરમાં તો જવું જ પડશે. ઓકે, દેન પર ટેસ્ટ માટે શું કરવાનું છે, તો કે પ્રેસ એક્સપાન્ડ બટન ટુ ડિસ્પ્લે ટેમ્પરરી એન્ડ પર્મેનન્ટ જીયુઆઈ મેપ ફાઇલ. કારણ કે પર ટેસ્ટમાં શું થશે, પહેલાં ટેમ્પરરી ફાઇલમાં સેવ થશે અને પછી એને જીયુઆઈ એડિટર જે છે એ પર્મેનન્ટ ફાઇલમાં ક્લિક કરશે. એટલે તમારે જો પર ટેસ્ટ કરવાનું છે તો એક્સપાન્ડ બટન ઉપર, એટલે અહીંયા ફાઇલમાં એક્સપાન્ડ બટન હશે એ બટન ઉપર, અહીંયા મેં ઝૂમ કર્યું છે તો બહુ પ્રોપર દેખાતું નથી, ઓકે, બટ હું આઈ એમ ગોઈંગ ટુ એક્સપ્લેન યુ દેટ હાઉ વિચ બટન યુ હેવ ટુ ક્લિક. સો હિયર એક્સપાન્ડ બટન યુ કેન ક્લિક ઇટ એન્ડ ધેન યુ કેન ગો ફોર ધ પર ટેસ્ટ. એન્ડ અહીંયા ગ્લોબલ ટેસ્ટ માટે લર્ન બટન ઉપર ક્લિક કરવાનું છે. ઓકે, એન્ડ કર્સર ચેન્જીસ ટુ અ પોઇન્ટિંગ હેન્ડ, અને જો લર્ન બટન ઉપર ક્લિક કરશો એટલે કર્સર છે એ સિમ્બલ પોઈન્ટવાળું હશે, એની જગ્યાએ પોઇન્ટિંગ હેન્ડવાળું કરશન ત્યાં આવી જશે. દેન થર્ડ સ્ટેપમાં શું કરવાનું છે, મૂવ કન્ટેન્ટ ઓફ ટેમ્પરરી ટુ પર્મેનન્ટ બાય પ્રેસિંગ અ મૂવ બટન. અહીંયા મૂવ બટન હશે, અહીંયા એક્સપાન્ડ બટન ઉપર ક્લિક કરશો અને પછી તમારે એ ટેમ્પરરી ફાઇલ જે હશે એ ફાઇલ ત્યાં ઓપન થશે, એ ફાઇલને મૂવ બટન ઉપર ક્લિક કરવાનું એટલે ત્યાં મૂવ થઈ જશે. જ્યારે અહીંયા લર્ન બટન ઉપર તમે ક્લિક કર્યું છે એટલે પોઇન્ટિંગ હેન્ડ આવશે, એટલે તમારે ક્લિક ઓન ધ વિન્ડો ટુ બી લર્ન, એટલે એમાં વિન્ડો બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમે એ લર્ન બટન ઉપરથી જીયુઆઈ એડિટરમાં યુઝ કરી શકો, રાઈટ? દેન વિન રનર લર્ન્સ ઓલ ઓબ્જેક્ટ ઇન વિન્ડો, એટલે તમારી વિન્ડોમાં જેટલા બી ઓબ્જેક્ટ હશે એ બધા ઓબ્જેક્ટ છે એ વિન રનર છે એ જોઈ લેશે. સેવ ચેન્જીસ ટુ પર્મેનન્ટ જીયુ ફાઇલ, હવે એ જીયુઆઈ ટેમ્પરરી ફાઇલમાંથી પર્મેનન્ટ ફાઇલમાં જતી રહેશે, એટલે એને તમારે પર્મેનન્ટ ફાઇલને જીયુઆઈ ફાઇલને સેવ કરી દેવાની છે. અને અહીંયા ફોર રિપીટ ઓલ ધ ફાઇલ એપ્લિકેશન્સ, ઓલ ધ એપ્લિકેશન્સ વિન્ડોઝ ઇન ધ એપ્લિકેશન્સ, એટલે બધી જ ફાઇલ એપ્લિકેશન્સને રિપીટ કરવાની હોય જો તો તેમાં રિપીટ કરવાનું છે. એટલે અહીંયા ગ્લોબલ ટેસ્ટ છે એ સેવ થઈ જશે અને અહીંયા પર ટેસ્ટ છે એ પણ સેવ થઈ જશે, પણ પરમેનન્ટ ફાઇલ થ્રુ સેવ થઈ જશે. ઓકે, એટલે તમારે જે ટેસ્ટથી જીયુઆઈ ફાઇલ સેવ કરવાની છે, જેના માટે છે, જો એ રિપીટેડલી યુઝ કરવાના હોય ટેસ્ટ તો એને ગ્લોબલ ટેસ્ટથી સેવ કરવાનું, અધરવાઇઝ એને પર ટેસ્ટ. જો ઇન્ડિવિઝ્યુઅલ એક જ વખત યુઝ થવાના હોય તો એને પર ટેસ્ટથી ક્રિએટ કરવાનું અને પર ટેસ્ટ થ્રુ જીયુઆઈ મેપમાં સેવ કરવાનું. ઓકે, દેન નેક્સ્ટ વન રેકોર્ડિંગ મોડ. આપણે ફર્સ્ટ કહ્યું છે કે જીયુઆઈ એડિટર પ્રોસેસ જે હતી આખી વિન રનરમાં એમાં જીયુઆઈ એડિટરનો યુઝ થાય છે અને રેકોર્ડિંગનો એડિટર. જીયુઆઈ એડિટરમાં જીયુઆઈ ફાઇલ થઈ ગઈ, હવે એની ટેસ્ટ સ્ક્રિપ્ટ જનરેટ કરવાની છે, રાઈટ? તો એ ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ કઈ રીતે જનરેટ થશે એ પણ અહીંયા જનરેટ થઈ ગઈ છે અને જીયુઆઈ ફાઇલથી સેવ પણ થઈ ગઈ છે. એને તમારે જ્યારે ટેસ્ટ કેસીસ છે એ બધા કેસીસને તમારે રેકોર્ડ કઈ રીતે કરવાના, કારણ કે ઓલરેડી આમાં છે એને રેકોર્ડ તો કરવાના જ છે, રાઈટ? તો એને રેકોર્ડ કરવા માટે વિન રનરનું આ વિઝાર્ડ છે એમાં ક્રિએટની અંદર રેકોર્ડ નામનું એક છે, પણ રેકોર્ડ છે એ બે ટાઈપના છે, કન્ટેક્સ્ટ સેન્સિટિવ મોડ, એનાલોગ મોડ, બે ટાઈપના મોડ છે, રાઈટ? એટલે આ એનાલોગ કે કન્ટેક્સ્ટ આ બેમાંથી કોઈ એક રીતે તમે રેકોર્ડ કરી શકો છો તમારો ટેસ્ટ કેસ. દેન ટેસ્ટ કેન કમ્બાઈન બોથ રેકોર્ડિંગ મોડ, બે મોડ કમ્બાઈન કરીને પણ કેસ રેકોર્ડ થઈ શકે છે, અને કન્ટેક્સ્ટ સેન્સિટિવ ઇઝ ડિફોલ્ટ મોડ. તમે કાંઈ ન કરો અને રેકોર્ડ ઉપર સીધું ક્લિક કરી દો, અહીંયા તમે સિલેક્શન આપ્યું છે પણ અહીંયા નીચેનું જે મેનુ છે ને ત્યાં રેકોર્ડનું એક બટન પણ છે, એ બટન ઉપર સીધું ક્લિક કરી દો તો તમે બાય ડિફોલ્ટ કન્ટેક્સ્ટ સેન્સિટિવ મોડની અંદર જ જતા રહ્યો. ઓકે, સ્વિચ બટન મોડ યુઝિંગ ધ સેમ રેકોર્ડ કી F2. F2 છે એ સ્વિચ માટે શોર્ટકટ છે કે જે F2 ઉપર તમે ક્લિક કરશો એટલે ઇઝીલી યુઝ થઈ શકશે. ઓકે, દેન નેક્સ્ટ વન
રેકોર્ડિંગ મોડ બંને મોડમાં કઈ રીતે હોય છે? કન્ટેક્સ્ટ સેન્સિટિવ મોડ સ્ટેટમેન્ટ્સ કેન બી રેકોર્ડેડ ઓર પ્રોગ્રામ્ડ, એને તમે રેકોર્ડ કરો છો અને પ્રોગ્રામ કરવાનું છે. એક્ઝેક્ટ માઉસ મૂવમેન્ટ્સ આર નોટ રિક્વાયરમેન્ટ, અહીંયા માઉસ મૂવમેન્ટની કોઈ રિક્વાયરમેન્ટ નથી. રેકોર્ડમાં શું હોય તો કે બટન પ્રેસ આ ઇવેન્ટ હોય અને વિન્ડો એક્ટિવેટ ઇવેન્ટ હોય, આ બે ઇવેન્ટ હોય. ઓકે, એન્ડ પ્રોગ્રામમાં શું લખવાનું હોય તો કે લિસ્ટ અન્ડરસ્કોર ગેટ અન્ડરસ્કોર નેમ અન્ડરસ્કોર આઇટમ્સ, તમારી જે કાંઈ આઇટમ્સ છે બધી આઇટમ્સ અહીંયા પ્રોગ્રામ્સમાં મૂકેલી હોય એના પ્રોગ્રામમાં જ ઇનબિલ્ટ પ્રોગ્રામ છે. ઓકે, એન્ડ એડિટ ઓર ગેટ અન્ડરસ્કોર ટેક્સ, આ એક એનું ઓબ્જેક્ટ છે, એ ઓબ્જેક્ટમાં એનું ફંક્શન્સ છે, જે જે ફંક્શન્સ તો આખો પ્રોગ્રામ્સ તમે યુઝ કરી શકો છો. રિકમેન્ડેડ ફોર મોસ્ટ સિચ્યુએશન ડ્યુ ટુ ધ ગ્રેટર રોબસ્ટનેસ. ઓકે, વધારે ઇઝીલી યુઝ કરવા માટે રોબસ્ટનેસ ઇઝ યુઝ ગ્રેટર રોબસ્ટનેસ ઇઝીલી કોઈપણમાં ફિટ થઈ શકે એટલા માટે કેસ સેન્સિટિવ કન્ટેક્ટ સેન્સિટિવ મોડ છે યુઝ થાય છે. આ જે છે એનું પ્રોગ્રામ છે બટન અન્ડરસ્કોર પ્રેસ ઓકે. આપણે ઓકે બટનનું એક આગળ જોયું જ કે ઓકે બટન ઉપર ક્લિક કરો એટલે બટન પ્રેસ એનું રેકોર્ડિંગ મોડમાં આવી જાય અને આ એની ટેસ્ટ સ્ક્રિપ્ટ છે એ જનરેટ થાય. ઓકે, ધેન નેક્સ્ટ એનાલોગ મોડમાં શું થશે તો કે આ રેર બહુ રેર પ્રોગ્રામમાં યુઝ થાય છે એનાલોગ. મોસ્ટ રેકોર્ડેડ એન્ડ એડિટેડ, મોસ્ટલી રેકોર્ડેડ અને એડિટેડ જ હોય છે. એના માટે શું કરવાનું છે તો માઉસ મૂવમેન્ટ એમાં રિક્વાયર્ડ છે. પહેલાંમાં માઉસ મૂવમેન્ટની જરૂર નથી, તમે સીધું એમને આપી દો છો ઓકે તો પણ એ ચાલશે. જ્યારે આમાં માઉસ તમારે મૂવ કરાવવું પડે એટલે માઉસ મૂવ થશે એના ઉપરથી એ રેકોર્ડ થશે. ઓકે, તો એમાં માઉસ લોકેટર ટાઈપ અને એમ ટાઈપ આ ટાઈપના એમના રેકોર્ડ મોડ છે. જો અહીંયા નીચે એનું પ્રોગ્રામ આપ્યો છે એમાં માઉસ અન્ડરસ્કોર લોકેટર અન્ડરસ્કોર ટ્રેસ અને એમ ટાઈપ અને એમ ટાઈપ આ બે ટાઈપના એના મોડ છે. આ એના સિન્ટેક્સ છે જે રેકોર્ડમાં એ ટેસ્ટ સ્ક્રિપ્ટમાં યુઝ કરે. પ્રોગ્રામમાં લોકેટર અન્ડરસ્કોર એબીએસ અન્ડરસ્કોર રિયલ ઓર ક્લિક લોકેટર ટ્રેસ આ તમે પ્રોગ્રામનો યુઝ કરી શકો છો. ઓકે, પાછળ એના જે એબ્રિવિએશન મૂકે છે એબીએસ રિયલ, અહીંયા જે ટ્રેસ મૂક્યું છે એવી રીતે એબીએસ રિયલ ક્લિક એ વસ્તુ યુઝ કરી શકાય. એનાલોગ સ્ટેટમેન્ટ્સ આર યુઝફુલ ફોર લિટરલી ડિસ્ક્રાઇબિંગ ધ કીબોર્ડ માઉસ એન્ડ માઉસ બટન ઇનપુટ ઓફ ધ યુઝર. જ્યાં એનાલોગ ક્યાં યુઝ થાય છે કે માઉસ કીબોર્ડ બટન થ્રુ યુઝર ઇનપુટ આપવાનું હોય તો એ વસ્તુ એનાલોગ મોડમાં મૂકવાની. અધરવાઇઝ ઓકે બટન્સ જે સિમ્પલી છે અને ગ્લોબલ બટન છે તો એના માટે સ્કેચ સેન્સિટિવ કન્ટેક્સ્ટ સેન્સિટિવ મોડમાં જ એ વર્ક યુઝ થાય છે. રાઈટ, તો તમારે બહુ બધા મૂવમેન્ટ હોય, બહુ બધા યુઝર પાસેથી ઇનપુટ લેવાના હોય તો એનાલોગ મોડની અંદર રેકોર્ડ કરવાનું હોય છે. ઓકે, નેક્સ્ટ વન, પ્રોસીજર ફોર રેકોર્ડિંગ અ ટેસ્ટ કેસ. ટેસ્ટ કેસની પ્રોસીજર કઈ રીતે છે કે કઈ રીતે તમે રેકોર્ડ કરો છો એના માટેના સ્ટેપ્સ છે. પહેલાં તમારે વિન રનર છે એ તમારી સ્ક્રીન કમ્પ્યુટરમાં ઓપન કરવાનું છે. તો ફાઇલમાં જે સિલેક્ટ કરી અને વિન રનરનું આ ફર્સ્ટ સ્ક્રીન છે કે તમે વિન રનર ઓપન કરશો તો આ વસ્તુ દેખાશે જે અહીંયા આ ફિગર આપી છે એ. ઓકે, એની અંદર તમારે ન્યૂ ટેસ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ઓકે, અથવા તો જો એપ્લિકેશન્સ રન એપ્લિકેશન હોય તો ઓપન ધ એપ્લિકેશન ટુ બી ટેસ્ટેડ, ઓપન ટેસ્ટ. જો વિન રનરમાં નવી ટેસ્ટ એડ કરવાની છે તો એમાં, અને અધરવાઇઝ એપ્લિકેશન ઓલરેડી એડ કરેલી છે વિન રનરમાં નાખેલી છે તો એને ઓપન કરવાનું છે. ઓકે, દેન સ્ટાર્ટ રેકોર્ડિંગ અ ટેસ્ટ કેસ. ટેસ્ટ કેસને રેકોર્ડ સ્ટાર્ટ કરવાનું છે તો આર યુ આ રેકોર્ડ બટન. ઓકે, એમાં કન્ટેસ્ટ સેન્સિટિવ અથવા તો અહીંયા નીચે ક્લિક બટન છે, રેકોર્ડનું બટન છે, એ બટન ઉપર ક્લિક કરીશું. આવું બટન છે અહીંયા, આ જે બટન છે એવું જ બટન અહીંયા ઉપર પણ છે. એ રેકોર્ડ બટન ઉપર ક્લિક કરો એટલે તમે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી શકશો. ઓકે, નેક્સ્ટ સ્ટેપમાં સિલેક્ટ ધ એપ્લિકેશન ટુ બી ટેસ્ટેડ બાય ક્લિકિંગ ઓન ધ એપ્લિકેશન્સ ટાઇટલ બાર. ઓકે, પછી તમને નેક્સ્ટ જે વિઝાર્ડ ઓપન થશે એમાં બધી એપ્લિકેશન્સ છે એ લિસ્ટેડ હશે. એ એપ્લિકેશન કઈ તો કે તમે જીયુઆઈમાં ઓલરેડી જીયુઆઈ એડિટરની અંદર એપ્લિકેશન્સ
નાખેલી છે, ઓબ્જેક્ટ્સ નાખેલા છે, એ ઓબ્જેક્ટ્સને અહીંયા તમારે સિલેક્ટ કરવાના છે. એટલે એ ઓબ્જેક્ટ તમારી એપ્લિકેશનમાં આવી જશે. પરફોર્મ ઓલ એક્શન ટુ બી રેકોર્ડેડ, બધી એક્શન. હવે હું જો કેલ્ક્યુલેટર મારે નાખવું છે તો કેલ્ક્યુલેટર માટે મારે એના બધા જ બટન છે એક વખત ક્લિક કરવાના હશે. એક બટન ક્લિક કરીશું એટલે એ ઓલરેડી જે એપ્લિકેશન ટેસ્ટ કરવાની છે એની અંદર એ બધા જ બટનની ટેસ્ટ સ્ક્રિપ્ટ છે જનરેટ થઈ જશે. જે આગળનામાં એક સ્લાઇડમાં આપણે જોયું કે કેલ્ક્યુલેટરની આખી બટનની સ્ક્રિપ્ટ છે જનરેટ બેકગ્રાઉન્ડમાં થયેલી હતી જ્યારે એડિટરમાં ફાઇલ મૂકી હતી ને ત્યારે. ઓકે, એટલે એ બધા બટનની ફાઇલ એટલે એની સ્ક્રિપ્ટ છે એ જનરેટ થવા માંડે. વન્સ ઓલ રિક્વાયર્ડ એક્શન્સ આર રેકોર્ડેડ, તમે બધા એક્શન્સ જેટલા જેટલા એક્શન્સ કરવાના છે એક વખત ક્લિક કરી લીધા એટલે પછી તમારે રેકોર્ડિંગ સ્ટોપ્સ કરી દેવાનું. સ્ટોપ રેકોર્ડિંગ એન્ડ ઓર ધ સ્ટોપ બટન ત્યાં હશે વિન્ડરનરમાં જેનાથી તમે સ્ટોપ કરી શકો છો. ઓકે, તો હિયર આર ધ રેકોર્ડિંગ મોડ દેટ વી હેવ લર્ન. ઓકે, એન્ડ ધેન ધીસ વન ઇઝ અવર ધ લાસ્ટ ટોપિક ઓફ ધીસ રેકોર્ડિંગ સેશન. ઓકે, એન્ડ ધ નેક્સ્ટ સેશન વી વિલ સી ધ હોલ સ્ટેપ્સ ઓફ વન થિંગ. ઓકે, આવતીકાલના સેશનમાં વિન લર્નર રનર માટે કોઈ એક આખું વિઝાર્ડ ક્રિએટ કરી એના સ્ક્રીનશોટ મૂકી અને આખે આખું એક કઈ રીતે એક આખો ઓબ્જેક્ટ રન થાય છે અને ટેસ્ટ થાય છે પછી એને કઈ રીતે રિપોર્ટ જનરેટ થાય છે એનું એક એક્ઝામ્પલ છે એ આવતીકાલે બતાવીશ. ઓકે, તો ધીસ આર ધ વિન રનર. વિન રનર, લોડ રનર આ ઓટોમેટિક ટેસ્ટિંગ ટૂલમાં 5 માર્ક્સમાં પૂછાય છે એક્ઝામમાં. સો પ્રિપેર ઇટ કેરફુલી. ઓકે, સો થેન્ક યુ વેરી મચ ટિલ એન્ડ નેક્સ્ટ ટુમોરો વી વિલ લર્ન ધ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ, પ્રેક્ટિકલ ડેટા ફોર ધ વિન રનર. ઓકે, ધીસ આર ધ થિયરી પોર્શન એન્ડ ધ પ્રેક્ટિકલ સ્ક્રીનશોટ દેટ આઈ વિલ ગોઈંગ ટુ શો યુ ઇન ધ નેક્સ્ટ પ્રેઝન્ટેશન. સો થેન્ક યુ વેરી મચ.